હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ ઇંગ્લિશ વિથ દેવાંગ રવલ. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરવાના છે ગાલા પેપર સોલ્યુશન સબ્જેક્ટ ઇંગ્લિશ સેક્શન બી. મતલબ કે 1 થી જે 5 પ્રશ્નપત્ર છે તેનો સેક્શન બી જે છે તેને આજે આપણે સોલ્વ કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. સેક્શન બીની અંદર સૌથી પહેલાં તમને હેડિંગ આપેલું છે રીડ ધ સ્ટાન્જા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. સ્ટાન્જાનો મતલબ થશે પોયમનો પેરેગ્રાફ. પોયમનો જે ફકરો હોય તેને અંગ્રેજીમાં સ્ટાન્જા કહેવાશે. અને આ છે તે તમારી બુકમાંથી જ તમને પૂછાશે. 16, 17 ને 18 નંબરના જે પ્રશ્નો છે તે તમને તમારી 1 થી 4 પોયમ છે તેની અંદરથી જ પૂછવામાં આવશે. તો ચાલો જોઈએ. સૌથી પહેલાં પ્રશ્નપત્ર નંબર 1. સ્ટાન્જા છે એને નીચે પ્રશ્ન આપેલો છે. પ્રશ્ન જોઈએ. વિચ લાઇન શોઝ ધેટ ધ પોએટ વિલ ઓલવેઝ થિંક ઓફ હિઝ બિલવ્ડ. આમાંથી કઈ લાઇન એવી છે જે પોએટ છે તે હંમેશા એને બિલવ્ડ છે, એની પ્રેમિકા છે તેના વિશે વિચારતો હોય એવું દર્શાવે છે. તો અહીંયા એ લાઇન છે, જો આઈ વિલ ફોરગેટ ધ વર્લ્ડ, હું વિશ્વને ભૂલી જઈશ, ધેટ આઈ ન્યૂ, હું જાણું છું, બટ આઈ સ્વેર આઈ વોન્ટ ફોરગેટ યુ, પણ હું સમ ખાઉં છું કે હું તને ભૂલીશ નહીં. એનો મતલબ શું થયું કે હંમેશા એના વિશે વિચારે છે. તો અહીંયા આપણે આન્સર આવશે એન્ડ આઈ વિલ ફોરગેટ ધ વર્લ્ડ ધેટ આઈ ન્યૂ બટ આઈ સ્વેર આઈ વોન્ટ ફોરગેટ યુ. ત્યારબાદનો પ્રશ્ન છે રાઇટ ધ રાઇમિંગ વર્ડ્સ ઇન ધ પોયમ. હવે અહીંયા તમે વ્યવસ્થિત રીતે સમજો શું પૂછ્યું છે. રાઇમિંગ વર્ડ્સ તો આપણે ગોતવા પડશે ને. રાઇમિંગ વર્ડ્સ તો એ માટે આપણને ખબર તો હોવી પડે ને કે રાઇમિંગ વર્ડ્સ કોને કહેવાશે. તો તમે સમજો એની ડેફિનેશન છે રાઇમિંગ વર્ડ્સ આર ધ વર્ડ્સ વિચ હેવ સિમિલર એન્ડિંગ સાઉન્ડ. રાઇમિંગ વર્ડ્સ છે એવા શબ્દોને કહેવામાં આવશે કે જે શબ્દ છે એનો ઉચ્ચાર છે છેલ્લો એન્ડિંગ સાઉન્ડ એ સિમિલર હોય. ફોર એક્ઝામ્પલ બ્રાઇટર, લાઇટર. આને આપણે આવી રીતે ઉચ્ચારીએ છીએ બ્રાઇટર, લાઇટર. તો જો પાછળનો જે સાઉન્ડ છે એકદમ સિમિલર છે ને, એ એકદમ સિમિલર છે. જોયું? ઈટર, ઈટર, બ્રાઇટર, લાઇટર. મતલબ કે જે શબ્દ છે એ શબ્દનો એન્ડિંગ સાઉન્ડ છે, એન્ડિંગ સાઉન્ડ એ સિમિલર હોય તો એ શબ્દને આપણે રાઇમિંગ વર્ડ્સ છે તે કહીશું. ઓકે? એન્ડ રાઇમિંગ વર્ડ છે તે હંમેશા 2 અથવા 2 થી વધારે હોય છે. ઓકે? તો આ જે છે બ્રાઇટર, રાઇટર એ એક રાઇમિંગ વર્ડ્સ થયો. આ ઉપરાંત તમે શોધી શકતા હોય તો બીજો કયો રાઇમિંગ વર્ડ છે આની અંદર. એન્ડ બીજું હું તમને એ કહેવા માગું છું કે રાઇમિંગ વર્ડ્સ શોધવાની જ્યારે તમે શરૂઆત કરો ને ત્યારે હંમેશા તમારે જે લાઇન છે એની પાછળ જોવાનું. ઓકે? એ લાઇનની પાછળની અંદર તમને કોઈ એવો સિમિલર એન્ડિંગ સાઉન્ડ મળી જાય બેમાં તો એ રાઇમિંગ વર્ડ્સ છે. ફોર એક્ઝામ્પલ ન્યૂ, યુ, ઇયર, હિયર. તો આ પણ શું છે? રાઇમિંગ વર્ડ્સ છે. તો અહીંયા આપણે લખશું ધ રાઇમિંગ વર્ડ્સ ઇન ધ પોએમ આર બ્રાઇટર, લાઇટર, ન્યૂ, યુ, ઇયર, હિયર. એક કરતાં વધારે મળે તો આર કરીને જોઈન કરવાનું અને એક મળે તો ઇઝ. ઓકે? પણ 2 છે, 2 શબ્દ એ એક રાઇમિંગ વર્ડ થશે. ત્યારબાદનો પ્રશ્ન છે વોટ ઇઝ ધ એન્ટોનિયમ ઓફ ધ વર્ડ રિમેમ્બર. રિમેમ્બર એટલે યાદ રાખવું, તો ભૂલી જવાને શું કહેશું? ફોરગેટ. જે આપણે પોયમ છે એના પેરેગ્રાફમાંથી આપણે શોધીશું. તો અહીંયા આવશે ધ એન્ટોનિયમ ઓફ ધ વર્ડ રિમેમ્બર ઇઝ ફોરગેટ. ત્યારબાદ જોઈએ પ્રશ્નપત્ર નંબર 2. સ્ટાન્જા આપેલો છે તેની જે પ્રશ્ન છે વોટ વિલ ધ સોંગ ડુ વેન ધ ચાઇલ્ડ ઇઝ ઇન ધ ક્રાઉડ. કે જ્યારે બાળક ક્રાઉડમાં હશે ત્યારે સોંગ છે તે શું કરશે? તો અહીંયા એનો જવાબ છે વેન ધ ચાઇલ્ડ ઇઝ ઇન ધ ક્રાઉડ ધ સોંગ વિલ પ્રોટેક્ટ ધ ચાઇલ્ડ. જે કાળની અંદર પ્રશ્ન પૂછ્યો હોય એ જ કાળની અંદર આપણે જવાબ છે તે આપવો. ત્યારબાદ છે વેન ધ ચાઇલ્ડ ઇઝ અલોન ધ સોંગ વિલ વિસ્પર ઇન હિઝ ઇયર. ટ્રુ ઓર ફોલ્સ. કે જ્યારે બાળક એકલું હશે ત્યારે આ સોંગ છે તેના કાનમાં વિસ્પર કરશે. તો સાચું કે ખોટું? જો અહીંયા છે વિસ્પર ઇન યોર ઇયર તો ટ્રુ છે, તો યસ ટ્રુ. તો ફક્ત ટ્રુ લખો તો પણ ચાલશે. ત્યારબાદનો પ્રશ્ન છે વિચ વર્ડ ઇન ધ પોયમ મીન્સ ટુ સ્પીક સોફ્ટલી. ધીમેથી બોલવું એવો કયો શબ્દ છે જે આની અંદર છે તે એવું દર્શાવે છે? તો એઝ ઇટ ઇઝ વિસ્પર. પણ આપણે જવાબ કઈ રીતે લખશું? ટુ સ્પીક સોફ્ટલી મીન્સ વિસ્પર. ઓકે? ત્યારબાદ જોઈએ પ્રશ્નપત્ર નંબર 3. સ્ટાન્જા છે, નીચે પેરેગ્રાફ છે. વિચ લાઇન શોઝ ધેટ ધ પોએટ ઇઝ અવેર ઓફ ધ ડિફિકલ્ટીઝ ઇન ધ લાઈફ. કઈ લાઇન છે તે એવું દર્શાવે છે કે પોએટ છે તે તેની ડિફિકલ્ટી વિશે જાગૃત હતા. તો જો અહીંયા છે ધો ધેર આર ડેન્જર્સ ધેર આર
ફિયર્સ. આ લાઈન દર્શાવે છે. તો આપણે એ લાઈન છે તે દર્શાવવાની છે, ફક્ત ને ફક્ત એ લાઈન. ઓકે. ત્યારબાદનો પ્રશ્ન છે, પ્લીઝ લેટ મી સ્પીક માય સે મીન્સ પ્લીઝ લેટ મી સ્પીક માય સે એનો મતલબ શું થાય? તો એનો મતલબ એવો થશે કે પ્લીઝ લેટ મી એક્સપ્રેસ માય ફિલિંગ્સ એન્ડ ઓપિનિયન્સ, કે મને મારી લાગણીઓ અને મારા મંતવ્યો છે તેને રજૂ કરવા દો, એવો એનો મિનિંગ છે તે થશે. ત્યારબાદનો પ્રશ્ન છે, રાઇટ ધ રાઇમિંગ વર્ડ્સ ઇન ધ પોયમ. તો હવે તો તમને ખબર પડી જ ગઈ હશે કે સિમિલર એન્ડિંગ સાઉન્ડ વાળું હોય તો એ આવશે રાઇમિંગ વર્ડ્સ. તો અહીંયા રાઇમિંગ વર્ડ્સ છે ફિયર્સ, ટીયર્સ. જો એક છે મતલબ આ બંને થઈને એક બન્યું એટલા માટે આપણે ઇઝ લખ્યું છે. ધ રાઇમિંગ વર્ડ્સ ઇન ધ પોયમ ઇઝ કર્યું છે. ઓકે, ફિયર્સ, ટીયર્સ. હવે તમને એમ થાય હિયર નહીં આવે, પણ તમે ધ્યાનથી જુઓ, HEAR, હિયર, ફિયર્સ એન્ડ ટીયર્સ. તો અહીંયા ફિયર્સ, ટીયર્સ એવી રીતે છે, અને અહીંયા ફક્ત ને ફક્ત હિયર છે. તો અહીંયા એસ નો હોત, ફિયર, ટીયર એવું હોત તો થાત ફિયર, ટીયર, હિયર, એ બધા સિમિલર એન્ડિંગ સાઉન્ડ થાત અને રાઇમિંગ વર્ડ્સ કહેવાત. પરંતુ અહીંયા એસ લગાડેલો છે એટલે ફક્ત બે જ શબ્દ છે તે અહીંયા એક રાઇમિંગ વર્ડ્સ બનશે, ફિયર્સ, ટીયર્સ એવી રીતે. ત્યારબાદનો પ્રશ્ન છે પ્રશ્નપત્ર 4માં સ્ટાન્જા છે, તેની નીચે પ્રશ્ન છે, વોટ ઇઝ સ્ટ્રેન્જ અબાઉટ ધ પીકોક ડ્રોન બાય ધ ગર્લ. તો અહીંયા છે જો ગ્લાસીસ ઓન ધ આઈઝ ઓફ ધ પીકોક. તો અહીંયા આપણે પ્રશ્નનો જવાબ આવી રીતે લખશું, ધ પીકોક ડ્રોન બાય ધ ગર્લ ઇઝ વિયરિંગ ગ્લાસીસ. આ પીકોક છે તેને ગ્લાસીસ પહેર્યા હતા, તે વિચિત્ર હતું એટલા માટે આપણે જવાબ તરીકે લખીશું. ત્યારબાદ પ્રશ્ન છે, ધ કાવ ઇઝ હેવિંગ અ કન્વર્ઝેશન વિથ ધ પીકોક, ટ્રુ ઓર ફોલ્સ. કે ગાય છે તે પીકોક સાથે વાતો કરી રહી છે, ટ્રુ ઓર ફોલ્સ. તો જો અહીંયા લખ્યું છે ધ લાયન હેવિંગ કન્વર્ઝેશન વિથ ધ કાવ. તો અહીંયા સોફ્ટ છે, ખોટું છે, ફોલ્સ છે. શું કામ? કારણ કે લાયન છે તે વાતો કરી રહ્યું છે, પીકોક નહીં. ઓકે. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર 18, વોટ ઇઝ ધ સિનોનિયમ ઓફ ધ વર્ડ ચેટ. ચેટનો સિનોનિયમ શું છે, સમાનાર્થી શું છે? તો કન્વર્ઝેશન કરવી, વાતચીત કરવી, ચેટ કરવી, વાતચીત કરવી. તો પ્રશ્નનો જવાબ આવશે ધ સિનોનિયમ ઓફ ધ વર્ડ ચેટ ઇઝ કન્વર્ઝેશન. ત્યારબાદ જોઈએ પ્રશ્નપત્ર 5, વોટ ડઝ ધ પોએટીઝ પ્રોમિસ હર મધર. કે પોએટી છે એના મમ્મીને શું પ્રોમિસ કરે છે? તો આન્સર આવશે ધ પોએટીઝ પ્રોમિસ હર મધર ધેટ શી વિલ ઓલવેઝ લવ હર. આઈ વિલ લવ યુ લખ્યું છે ને, ઓલ ધ વે. તો શી વિલ ઓલવેઝ લવ હર તેવું તે પ્રોમિસ કરે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, કાર્વ માય નીચ મીન્સ, કાર્વ માય નીચ એનો મતલબ શું થાય? તો એનો મતલબ થશે કાર્વ માય નીચ મીન્સ ક્રિએટ માય ઓન પ્લેસ ઇન ધ વર્લ્ડ, ક્રિએટ માય ઓન ડેસ્ટિની ઇન ધ વર્લ્ડ, ક્રિએટ માય ઓન પ્લેસ ઇન ધ વર્લ્ડ. આ બંને મિનિંગ છે તમે લખી શકો છો. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે, રાઇટ ધ રાઇમિંગ વર્ડ્સ ઇન ધ પોયમ. વેરી ઇઝી. હવે તો ખબર પડી જ ગઈ છે કે રાઇમિંગ વર્ડ્સ છે તે કોને કહેવાય. તો અહીંયા આપણે એને આન્સરમાં લખીશું, ધ રાઇમિંગ વર્ડ્સ ઇન ધ પોયમ ઇઝ ડ્રીમ્સ, સિમ્સ, સ્ટ્રીમ્સ. જોયું 3 છે ને, 3 છે, પણ ત્રણેય બનીને એક રાઇમિંગ વર્ડ્સ બને છે ને એટલે અહીંયા આપણે ઇઝ લખ્યું છે. ઓકે, તો આ ભૂલાય નહીં. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રશ્ન નંબર 19, 20, 21, 22, 23ની, જેની અંદર તમને સૌથી પહેલાં હેડિંગ આપેલું છે રીડ ધ પેરેગ્રાફ. હવે અહીંયા શું આપ્યું છે? પેરેગ્રાફ. સૌથી પહેલાં તમને સેક્શન એમાં એક્સ્ટ્રેક્ટ લખેલું હતું. એક્સ્ટ્રેક્ટનો મતલબ થાય પરિચ્છેદ, નીમાંથી ઉતારેલું, તમારા પુસ્તકમાં હશે. ત્યારબાદ તમને આપે છે રીડ ધ સ્ટાન્જા. તો સ્ટાન્જાનો જે પોયમનો પેરેગ્રાફ હોય એને સ્ટાન્જા કહેવાય. હવે તમને અહીંયા આપે છે રીડ ધ પેરેગ્રાફ. તો અહીંયા એક ફકરો હશે જે તમારી બ્લેક બકની અંદરથી હશે. તો એની અંદરથી તમને 19, 20, 21, 22 ને 23 આ 5 પ્રશ્નો છે તે પૂછાશે. તો ચાલો સોલ્વ કરીએ. સૌથી પહેલાં વાત કરીએ ક્વેશ્ચન પેપર નંબર 1ની. તો અહીંયા જે પેરેગ્રાફ આપ્યો છે સૌથી પહેલાં આપણે એનું ગુજરાતી કરીશું, એટલા માટે આપણે નીચેના પ્રશ્નો છે તે આરામથી સોલ્વ કરી શકીએ. જોઈએ, ફટીક રીચ કોલકાતા વિથ હિઝ અંકલ. ફટીક તેના મામા સાથે કોલકાતા પહોંચી ગયો. હી મેટ હિઝ આન્ટ ફોર ધ ફર્સ્ટ ટાઈમ. તે તેની મામીને છે તે પહેલીવાર મળ્યો. શી વોઝ નોટ હેપી સીઈંગ ફટીક. તેણી છે ફટીકને જોઈને ખુશ થઈ નહીં. હર ઓવન 3 બોયઝ વેર ડિફિકલ્ટ ટુ મેનેજ. તેના જે 3 છોકરાઓ છે તેને સાચવવામાં પણ તેને ભારે તકલીફ પડતી હતી. ફટીક soon realized that he was an unwelcome guest at his aunt's house. ફટીકને થોડાક જ વખતમાં સમજી ગયો કે તેની મામીના ઘરે તે અણગમતો મહેમાન છે. His cousin mocked him and his aunt always found fault with him. તેના ભાઈઓ છે તેની મશ્કરી કરતા અને તેની મામી છે તેનો વાંક કાઢ્યા કરતી હતી. Even
ઇન હિઝ ન્યૂ સ્કૂલ ફટીક વોઝ ધ મોસ્ટ બેકવર્ડ બોય. નવી સ્કૂલમાં પણ તે ખૂબ પછાત ગણાતો હતો. હી સ્ટાર્ટેડ એન્ડ રિમેન્ડ સાયલેન્ટ વેન ધ ટીચર આસ્ક હિમ અ ક્વેશ્ચન્સ. શિક્ષક જ્યારે તેને પ્રશ્ન પૂછતા ત્યારે તે તેમની સામે તાકી રહેતો અને મૂંગો ઊભો રહેતો હતો. હી વોઝ કેન્ડ ઓલમોસ્ટ ડેલી. લગભગ રોજ તેને સોટીઓનો માર પડતો હતો. While the other boys were playing in the evening, he would think of his village home. જ્યારે બીજા બાળકો છે તે સાંજે રમતા હોય ત્યારે તેને ફક્ત ને ફક્ત ગામડાનો વિચાર કર્યા કરતો. He would stand sadly by the window and gaze at the roofs of distant houses. તે ઉદાસ થઈને બારી પાસે ઊભો રહેતો અને દૂરના ઘરોના છાપરા છે તે જોયા કરતો. His heart asked to go back to his village. તેને પોતાના ગામડે જવાની છે તે પ્રબળ ઈચ્છા છે તે થઈ આવતી હતી. હવે અહીંયા તમને પ્રશ્ન પૂછ્યો છે, વોટ ડીડ ફટીક રિયલાઇઝ? તો અહીંયા જ છે જો, હી રિયલાઇઝ ધેટ હી વોઝ અનવેલકમ ગેસ્ટ. આટલી તો ખબર પડી જાય, પણ આપણે આન્સર આવી રીતે લખીશું, ફટીક રિયલાઇઝ ધેટ હી વોઝ અનવેલકમ ગેસ્ટ એટ હિઝ આન્ટ્સ હાઉસ. ત્યારબાદનો પ્રશ્ન છે, હાઉ ડીડ હિઝ આન્ટ એન્ડ કઝિન ટ્રીટ હિમ? તો અહીંયા આન્સર આપણે આવશે, his cousin mocked at him and his aunts always found fault with him. અહીંયા છે જો, અહીંયાથી જ પ્રશ્ન છે, his cousin mocked at him and his aunt always found fault with him. ત્યારબાદ પ્રશ્ન છે, why was Fatik the most backward boy in the school? કેમ એ બેકવર્ડ બોય ઇન ધ સ્કૂલ છે? તો અહીંયા છે, Fatik was the most backward boy in the school because whenever the teacher asked him a questions, he started and remained silent. Why થી પ્રશ્ન પૂછાય છે એટલે because થી છે આન્સરની શરૂઆત છે તે થતી હોય છે. ત્યારબાદનો પ્રશ્ન છે, what would Fatik do when the boys were playing? કે જે બોયઝ છે, બાળકો છે તે રમતા હોય ત્યારે ફટીક છે તે શું કરતો હોય છે? તો એનો આન્સર આવશે, when the boys were playing, Fatik would stand sadly by the window and think of his village home. ત્યારબાદનો પ્રશ્ન છે, how was the Fatik punished in school? તો એના જવાબમાં આપણે લખીશું, Fatik was caned daily. Fatik was caned daily. આવી રીતે. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્નપત્ર 2. પેરેગ્રાફ છે, તો પહેલા પેરેગ્રાફનો આપણે ગુજરાતી કરીએ, ત્યારબાદ પ્રશ્નોના જવાબ છે તેને સોલ્વ કરીએ. જોઈએ, looking round from the summit, you tell yourself that it was important. શિખર પરથી આસપાસ નજર કરતા તમે તમારી જાતને કહો છો કે એ મહત્વનું છે. Other silvery peaks appear through the clouds. બીજા રૂપેરી શિખરો વાદળાની આરપાર દેખાય છે. If you are lucky, the sun may be on them. જો તમે નસીબદાર હશો તો તેમના પર સૂર્ય હશે, સૂર્યનો પ્રકાશ હશે. The surrounding peaks look like a jeweled necklace around the neck of your summit. આસપાસના જે શિખરો છે એ શિખરના ગળામાં હીરે મઢેલા હાર જેવા શોભે છે. Below, નીચે, you see vast valleys sloping into the distance. નીચે દૂર દૂર સુધી ઢળતી વિશાળ ખીણો છે તમને દેખાય છે. It is a thrilling experience to look down from the summit. શિખર પરથી નીચે જોવું એક રોમાંચક અનુભવ છે. You bow down the god. તમે ઈશ્વરને નમી પડો છો. The experience of climbing the summit changes you completely. શિખર પર ચડવાનો અનુભવ છે તે તમને સાવ બદલી નાખે છે. There is another summit in your own mind. તમારા મનમાં એક બીજું શિખર છે. You must climb it to reach a fuller knowledge of yourself. તમારી જાતનું સંપૂર્ણ જ્ઞાન, ફુલર નોલેજ, સંપૂર્ણ જ્ઞાન મેળવવા માટે તમારે એ શિખર ચડવું જોઈએ. The inner summit is fearful and hard to understand. આંતરિક શિખર છે તે ડરામણું અને સમજવામાં ખૂબ જ અઘરું છે. It cannot be climbed by anyone else. એ શિખર બીજું કોઈ ચડી શકતું નથી. You yourself have to do it. ફક્ત ને ફક્ત તમારે જાતે જ છે તે ચડવું પડે છે. The effect of both the climbs are the same. બંને શિખરો ચડવાની અસર સરખી છે, જે બહાર છે તે અને આપણી અંદર છે તે. They teach you much about the world and yourself. એ તમને વિશ્વ
અને તમારી જાત વિશે ઘણું બધું શીખવી જાય છે. ધ ઇન્ટરનલ સમિટ્સ આર હાયર ધેન એવરેસ્ટ. મનુષ્યના મનમાં રહેલા જે શિખરો છે તે એવરેસ્ટ કરતાં પણ ઊંચા છે. હવે તેના આધારે જે પ્રશ્ન આપ્યો છે તે જોઈએ. પ્રશ્ન છે, વોટ ડુ યુ ફીલ વેન યુ લુક ડાઉન ફ્રોમ ધ સમિટ? તો એના આન્સર તરીકે આવશે, વેન યુ લુક ડાઉન ફ્રોમ ધ સમિટ, ઇટ ઇઝ અ થ્રિલિંગ એક્સપિરિયન્સ એન્ડ યુ ફીલ યુ આર બોઈંગ ડાઉન ટુ ધ ગોડ. ત્યારબાદ પ્રશ્ન છે, વોટ ચેન્જીસ યુ કમ્પ્લીટલી? ધ એક્સપિરિયન્સ ઓફ ક્લાઇમ્બિંગ સમિટ ચેન્જીસ યુ કમ્પ્લીટલી. તો એ છે તે આન્સર તરીકે આવશે. ધ એક્સપિરિયન્સ ઓફ ક્લાઇમ્બિંગ ધ સમિટ ચેન્જીસ યુ કમ્પ્લીટલી. ત્યારબાદ પ્રશ્ન છે, વાય મસ્ટ વી ક્લાઇમ્બ ધ સમિટ ઓફ અવર ઓવન માઇન્ડ? તો એમાં આન્સર તરીકે આવશે, વી મસ્ટ ક્લાઇમ્બ ધ સમિટ ઓફ અવર ઓન માઇન્ડ ટુ રીચ અ ફુલર નોલેજ ઓફ અવર સેલ્વ્સ. ટુ રીચ ધ ફુલર નોલેજ ઓફ અવર સેલ્વ્સ. અહીંયા તમે એક વાત નોટિસ કરી હશે કે જે પ્રશ્ન છે ને, પ્રશ્ન એ જ છે અડધા જવાબ તરીકે આવી જાય છે. તો એ કઈ રીતે લખવાનું? તો જો સમજાવું. મોટે ભાગે શું થતું હોય છે કે જે પ્રશ્ન છે ને, પ્રશ્ન એ જે પૂછાતો હોય ને, મતલબ પ્રશ્ન બે રીતે પૂછાશે. એક તો તમને WH ક્વેશ્ચન વાળાથી પૂછાશે, એક ડુ ડઝથી પૂછાશે. જ્યારે ડુ ડઝ, એમ ઇઝ આર, વોઝ વેરથી જ્યારે પ્રશ્ન પૂછાય તો એના આન્સરમાં યસ એન્ડ નો એટલો જ જવાબ આવશે. પણ આ WH ક્વેશ્ચનથી પૂછાય ત્યારે એનો આન્સર છે તે પૂરા વાક્યમાં આવશે. તો જો WH ક્વેશ્ચન્સથી પ્રશ્ન પૂછાણો તે, અને એના પછી છે ટુ બીનું રૂપ લગાડેલું હશે, અથવા ટુ ડુ હોય, ટુ હેવ એનું રૂપ હશે, તો એ છે ને એને બાદ કરો અને એના પછી જે લખેલું છે ને સબ્જેક્ટ, એ સબ્જેક્ટને તમે લખો અને ત્યારબાદ જે ટુ બીનું રૂપ છે તે લખો અને પછી આન્સર. અહીંયા શું લખ્યું છે? વાય મસ્ટ. તો વાય અને મસ્ટ આ બંને છે. એક તો આ WH ક્વેશ્ચન છે અને આ ટુ બીનું રૂપ છે એની અંદર આવી ગયું. હવે શું છે? વી ક્લાઇમ્બ ધ સમિટ ઓફ અવર ઓન માઇન્ડ. તો અહીંયા છે વી ક્લાઇમ્બ ધ સમિટ ઇન અવર ઓન માઇન્ડ એટલું લખ્યું છે. હવે એના બાદ પ્રશ્નનો જવાબ શું છે? ટુ રીચ ફુલર નોલેજ ઓફ અવર સેલ્વ્સ. તો ત્યાંથી છે તમે શરૂઆત કરી શકો છો. મતલબ તમારો જે પ્રશ્ન છે એ જ તમારો અડધો આન્સર છે તે બની જતો હોય છે. આગળ જોઈએ, વોટ ડઝ ધ ઓથર સે અબાઉટ ધ ઇનર સમિટ? તો જો વોટ ડઝને સાઈડમાં કાઢ્યું, પછી શું લખ્યું? ધ ઓથર સેડ ધેટ ઇનર સમિટ ઇઝ fearful and hard to understand and it cannot be climbed by anyone else but yourself. તો આવી રીતે છે તે આન્સર થશે. ત્યારબાદનો પ્રશ્ન છે, what are the effect of both climbs? What are the effect of the both climbs? તો અહીંયા છે જો effect of the both climbs. They teach you much about the world and yourself. તો આવી રીતે છે તેનો જવાબ છે તે થશે. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 3ની. પેરેગ્રાફ આપેલો છે, જોઈએ. યુધિષ્ઠિર કન્ટિન્યુ ટુ ક્લાઇમ્બ અપ ધ માઉન્ટેન પાથ. યુધિષ્ઠિરે પર્વતની કેડી પર ચલવાનું શરૂ રાખ્યું. વેન હી વોઝ એટ ધ એન્ડ ઓફ હિઝ જર્ની હી સો અ સ્ટ્રેન્જ લાઇટ અરાઉન્ડ હિમ. જ્યારે તેઓની યાત્રાના અંતિમ તબક્કામાં હતા ત્યારે તેમની આસપાસ એક વિચિત્ર પ્રકાશ જોયો. હી રિકોગ્નાઇઝ ઇન્દ્ર, ધ કિંગ ઓફ ધ ગોડ્સ, કમિંગ ટુવર્ડ્સ હિમ ઇન હિઝ ચેરિયટ. પોતાના રથમાં તેમની તરફ આવેલા દેવોના રાજા ઇન્દ્રને તેઓ ઓળખી ગયા. વેન હી કમ ક્લોઝ, જ્યારે તેઓ નજીક આવ્યા, ઇન્દ્રા સ્ટેપ્ડ ડાઉન ફ્રોમ ધ ચેરિયટ એન્ડ સેડ, ગેટ ઇન ટુ ધ ચેરિયટ યુધિષ્ઠિર. ઇન્દ્ર છે તે રથમાંથી નીચે ઉતર્યા અને બોલ્યા, રથમાં બેસી જાઓ યુધિષ્ઠિર. આઈ હેવ કમ હિયર ટુ ટેક યુ ટુ હેવન. હું તમને સ્વર્ગમાં લઈ જવા માટે અહીં આવ્યો છું. બટ યુધિષ્ઠિર રિફ્યુઝ ટુ ડુ સો બીકોઝ હી ડીડ નોટ વોન્ટ ટુ ગો ટુ હેવન વિથઆઉટ હિઝ બ્રધર્સ એન્ડ દ્રૌપદી. પરંતુ યુધિષ્ઠિરે તેમ કરવાની ના પાડી કારણ કે તેઓ તેમના ભાઈઓ અને દ્રૌપદી વગર સ્વર્ગમાં જવા માંગતા ન હતા. હી ધેરફોર સેડ, તેથી તેમણે કહ્યું, ઇફ ધે ઓલ ડુ નોટ કમ વિથ મી આઈ વિલ નોટ ગો વિથ યુ. જો તેઓ બધા મારી સાથે ન આવે તો હું તમારી સાથે નહીં આવું. વેન ઇન્દ્ર હિયર ધીસ હી સ્માઇલ એન્ડ સેડ. જ્યારે ઇન્દ્રએ આ સાંભળ્યું ત્યારે તેઓ હસ્યા અને કહ્યું, માય ડિયર યુધિષ્ઠિર, મારા પ્રિય યુધિષ્ઠિર, વાય ડુ યુ વરી અબાઉટ ધેમ? તમે શા માટે તેમની ચિંતા કરો છો?
ધે આર ઓલરેડી ઇન હેવન, તેઓ તો સ્વર્ગમાં ક્યારનાય છે. યુ અલોન વિલ બી અલાઉડ ટુ એન્ટર હેવન વિથ યોર લિવિંગ બોડી, ફક્ત તમે એકલા જ એવા છો કે જે સદેહે પોતાના દેહ સાથે સ્વર્ગમાં પ્રવેશ આપવામાં આવશે. પ્લીઝ ગેટ ઇન ટુ ધ ચેરિયટ, કૃપા કરીને રસમાં બેસી જાઓ. એના આધારે નીચે પ્રશ્ન આપ્યો છે, વોટ હેપન એટ ધ એન્ડ ઓફ ધ જર્ની? તેનો જવાબ આવશે, એટ ધ એન્ડ ઓફ ધ જર્ની યુધિષ્ઠિર સો અ સ્ટ્રેન્જ લાઇટ ઓલ અરાઉન્ડ હિમ. ત્યારબાદનો પ્રશ્ન છે, વાય હેડ ઇન્દ્રા કમ ટુ યુધિષ્ઠિર? એના જવાબમાં આપણે લખીશું, ઇન્દ્રા હેડ કમ ટુ યુધિષ્ઠિર ટુ ટેક હિમ ટુ હેવન. ત્યારબાદનો પ્રશ્ન છે, વાય ડીડ યુધિષ્ઠિર રિફ્યુઝ ટુ ગો વિથ ઇન્દ્ર? તો અહીંયા આપણને આન્સર છે તે મળી જ જાય છે, તે રિફ્યુઝ શું કામ કરે છે? તો અહીંયા આપણે આન્સર તરીકે લખીશું, યુધિષ્ઠિર રિફ્યુઝ ટુ ગો વિથ ઇન્દ્રા બીકોઝ હી ડીડ નોટ વોન્ટ ટુ ગો ટુ હેવન વિધાઉટ હિઝ બ્રધર એન્ડ દ્રૌપદી. ત્યારબાદ પ્રશ્ન છે, વોટ ડીડ યુધિષ્ઠિર ટેલ ઇન્દ્રા? યુધિષ્ઠિરે ઇન્દ્રને શું કીધું? તો અહીંયા છે, યુધિષ્ઠિર ટોલ્ડ ઇન્દ્રા that if his brother and Draupadi did not go to with him, he would not go to with him. મતલબ ઇન્દ્ર સાથે તે આવશે નહીં. ખાસ એ વાત આપજો કે જે વાક્યની અંદર પ્રશ્ન પૂછ્યો છે એ જ વાક્યની અંદર જવાબ આવશે. અહીંયા ડીડ છે, મતલબ આ સાદા ભૂતકાળમાં પૂછ્યું છે, એટલા માટે કરતા પછી સીધા V2 થી પ્રશ્નના જવાબની શરૂઆત થઈ છે, સાદા ભૂતકાળમાં જ. ઓકે. ત્યારબાદનો પ્રશ્ન છે, વાય ડીડ ઇન્દ્રા ટેલ યુધિષ્ઠિર નોટ ટુ વરી અબાઉટ હિઝ બ્રધર એન્ડ દ્રૌપદી? તો એના આન્સરમાં આવશે, ઇન્દ્ર ટોલ્ડ યુધિષ્ઠિર નોટ ટુ વરી અબાઉટ હિઝ બ્રધર એન્ડ દ્રૌપદી બીકોઝ ધે વેર ઓલરેડી ઇન હેવન. તેઓ પહેલેથી જ ક્યારનાય હેવનની અંદર છે. ત્યારબાદ વાત કરીએ ક્વેશ્ચન પેપર નંબર 4માં. પેરેગ્રાફ છે, જોઈએ. હી વોચ ફેસિનેટેડ એઝ ડે આફ્ટર ડે ધ વોરિયર લેબર્ડ એટ સિમિંગલી ઇમ્પોસિબલ ટાસ્ક. રોજે રોજ એક દેખીતા જ અશક્ય એવા કામ માટે સૈનિકો જે પરિશ્રમ કરી રહ્યા છે તે જોઈને તેને ખૂબ આશ્ચર્ય થયું. ધ યંગ મેન બિગેન ટુ ડેવલપ રિસ્પેક્ટ ફોર હિઝ એનિમીઝ ડિટર્મિનેશન. તેના શત્રુનો દ્રઢ નિર્ધાર જોઈને આ યુવકને તેના શત્રુઓ પ્રત્યે પણ માન થવા લાગ્યું. ઇવેન્ચ્યુઅલી હી ફાઉન્ડ હિમસેલ્ફ હેલ્પિંગ ધ મેન digging side by side with him carrying out the stone. છેવટે આ યુવક છે એ પણ આ માણસને મદદ કરવા લાગ્યો, તેની સાથે સાથે ખોદવા લાગ્યો અને પથ્થર છે તેને ઉંચકવા લાગ્યો. Years pass and then one day the two men broke through the other side. વર્ષો વીતી ગયા અને એક દિવસ બંને માણસોએ એક બીજી બાજુ સુધી ખોદી કાઢ્યું, મતલબ એક દિવાલને બીજી બાજુ સુધી ખોદી કાઢ્યું. The mountain was conquered at last and the centuries old isolation of the village ended. છેવટે પર્વત પર વિજય મેળવ્યો અને સેંકો પુરાણા ગામના વિખૂટવાપણાનો અંત આવ્યો. Now I am ready to die. હવે હું મરવા માટે તૈયાર છું. said the warrior. આ જે વોરિયર છે તેને કહ્યું. Kneeling before the young man, clave my head into two. યુવકના ઘૂંટણીએ પડીને સૈનિકે કહ્યું, મારા માથાના બે ટુકડા કરી નાખ. The youth raised his sword so that his father's death could be revenged. યુવકે તલવાર ઉગામી જેથી તેના પિતાના મોતનો બદલો લઈ શકાય. But he could not bring himself to do it. પણ તે એમ કરી શક્યો નહીં. Slowly he lowered his sword. તેણે ધીમેથી તેની તલવાર છે તે નીચી કરી. You are a murderer. તું ખૂની છે. He said. તેણે કહ્યું. But I have learned much from you in these last few years. પણ છેલ્લા થોડા સમયમાં, છેલ્લા વર્ષોમાં હું તારી પાસેથી ઘણું શીખ્યો છું. How can I kill my teacher? હું મારા ગુરુને કેવી રીતે મારી શકું? And he put his sword back and walked away. અને તેણે તે તલવાર છે તે પાછી મૂકી અને ચાલો ગયો. તો આ પેરેગ્રાફના આધારે નીચે પ્રશ્નો આપ્યા છે તેને સોલ્વ કરીએ. વોટ ડીડ ધ યંગ મેન વોચ વિથ ફેસિનેશન? તો એના જવાબ તરીકે આવશે, ધ યંગ મેન
watch with fascination how the warrior work hard to achieve seemingly impossible task. ત્યારબાદનો પ્રશ્ન છે, ફોર વોટ ડીડ ધ યંગ મેન ડેવલપ રિસ્પેક્ટ? તેના જવાબ તરીકે આવશે, ધ યંગ મેન ડેવલપ રિસ્પેક્ટ ફોર હિઝ એનિમીઝ ડિટર્મિનેશન. ત્યારબાદ પ્રશ્ન છે, હાઉ ડીડ ધ યંગ મેન હેલ્પ ધ વોરિયર? તેના જવાબની અંદર આવશે, ધ યંગ મેન હેલ્પ ધ વોરિયર બાય ડિગિંગ સાઇડ બાય સાઇડ વિથ હિમ એન્ડ કેરિંગ આઉટ ધ સ્ટોન્સ. ત્યારબાદનો પ્રશ્ન છે, વોટ વોઝ ધ રિઝલ્ટ ઓફ ધ હાર્ડ વર્ક ઓફ ટુ મેન? તો એના જવાબમાં આપણે લખીશું, એઝ અ રિઝલ્ટ ઓફ ધ હાર્ડ વર્ક ઓફ ટુ મેન ધ સેન્ચુરીઝ ઓલ્ડ આઇસોલેશન ઓફ ધ વિલેજ એન્ડેડ. ત્યારબાદ પ્રશ્ન છે, વાય કુડ ધ યુથ નોટ કિલ ધ વોરિયર? Why could the youth not kill the warrior? The youth could not kill the warrior because he had learned a lot from him in the past few years and he could not kill his teacher. તો આવી રીતે છે તેનો આન્સર થશે. ત્યારબાદ છે પ્રશ્નપત્ર નંબર 5. તેનો પેરેગ્રાફ જોઈએ. In the morning, I just like other day, I went to school. સવારે બીજા દિવસની જેમ જ હું સ્કૂલે ગયો. I knew I would get the previous month's scholarship that day and once I do paid the fees with the amount, the jalebis would be completely digest. હું જાણતો હતો કે તે દિવસે મને અગાઉના મહિનાની જેમ જ સ્કોલરશિપ મળવાની હતી અને એકવાર એ રકમમાંથી હું ફી આપી દઉં કે જલેબી પૂરેપૂરી પચી જશે. પરંતુ when I go to school, જ્યારે હું સ્કૂલે પહોંચ્યો, I found out that the scholarship was going to be paid the following months. હું જ્યારે પહોંચ્યો ત્યારે મને ખબર પડી કે સ્કોલરશિપ તો આવતા મહિને આપવાની હતી. My head started spin. મારું માથું છે તે ભમવા લાગ્યું. Master Ghulam Muhammad announced that the fees would be taken during the recess. માસ્ટર ગુલામ મોહમ્મદે જાહેર કર્યું કે ફી છે તે રિસેસ દરમિયાન લેવામાં આવશે. When the recess bell rang, I left the school and walked on and on. જ્યારે રિસેસનો બેલ વાગ્યો એટલે હું સ્કૂલમાંથી રવાના થઈ ગયો અને હું ક્યાંક ને ક્યાંક ક્યાં સુધી ચાલતો રહ્યો. ફાઇનલી, અંતે, I reached the railway station. હું રેલવે સ્ટેશને પહોંચ્યો. I started praying to Allah Miya. મેં અલ્લાહ મિયાને બંદગી કરવાનું શરૂ કરી દીધું. Just this once save me. ફક્ત એક જ વાર મને બચાવી લ્યો. Order a farishta to pass by and drop just 4 rupees in my pocket. જે ફરિશ્તાઓ છે એને તમે ઓર્ડર કરો, હુકમ કરો, એને ફરમાવો કે મારી પાસેથી પસાર થાય અને મારા ખીચ્ચામાં માત્ર ને માત્ર 4 રૂપિયા છે તે સરકાવી જાય. I promise, હું વચન આપું છું, I will use them only to pay my fees, not to eat jalebi. કે હું વચન આપું છું કે હું એનો ઉપયોગ છે તે જલેબી ખાવામાં નહીં કરું, પણ માત્ર ને માત્ર મારી ફી ભરવામાં કરીશ. તેના આધારે પ્રશ્નો આપ્યા છે, જોઈએ. How did the boy plan to pay the fees? How did the boy plan to pay the fees? The boy planned to pay the fees with the previous month's scholarship. The jalebis would be completely digest when the jalebis could completely digest when he would pay the fees with the previous month's scholarship. He would pay the fees with the previous month's scholarship. ત્યારબાદનો પ્રશ્ન છે, what did the boy came to know when he went to school? જ્યારે સ્કૂલે પહોંચ્યો ત્યારે શું જાણવા મળ્યું? When the boy went to school, he came to know that scholarship was going to be paid the following months. ત્યારબાદનો પ્રશ્ન છે, what did Master Ghulam Muhammad announce? તો Master Ghulam Muhammad announced that the fees would be taken during the recess. તો આન્સર એવી રીતે લખશું, Master Ghulam Muhammad announced that the fees would be taken during the recess. છેલ્લો પ્રશ્ન, what did the boy pray
ટુ અલામિયા? તો આન્સર આવશે ધ બોય પ્રે ટુ અલામિયા ટુ સેવ હિમ બાય ઓર્ડરિંગ અ ફરિશ્તા ટુ પાસ બાય એન્ડ ડ્રોપ જસ્ટ ₹4 ઇન હિઝ પોકેટ. તો આવી રીતે છે તે આપણે આન્સર આપવાના રહેશે. આ પેરેગ્રાફ છે તે મોસ્ટ ઓફ તમારા બ્લેક બુકમાંથી છે તે પૂછાતા હોય છે. ત્યારબાદ વાત કરીએ પ્રશ્ન નંબર 24, 25, 26, 27, 28ની 5 પ્રશ્ન. આની અંદર શું હશે? રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ. આની અંદર છે ને નોન વર્બલ ડેટા હશે. નોન વર્બલ ડેટા એટલે શું હશે? કે એની અંદર છે ને તમને કોઈને કોઈ છે ચાર્ટ અથવા પેરેગ્રાફ, કોઈ પણ ડેટા, કોઈ પણ માહિતી છે તે આપવામાં આવેલું હોય છે. એના આધારે છે પ્રશ્ન પૂછવામાં આવતા હોય છે અને એના આધારે આપણે એને જવાબ છે તે લખવાના હોય છે. તો ચાલો જોઈએ પ્રશ્નપત્ર 1. એની અંદર જો આ છે ડેટા આપેલો છે. હવે આ ડેટા છે એના આધારે નીચે પ્રશ્ન આપ્યો છે. શું લખ્યું છે? વેન વોઝ ધ ટેલિફોન ઇન્વેન્ટેડ? કે ટેલિફોન છે તેનું ઇન્વેન્શન ક્યારે થયું હતું? તો અહીંયા ટેલિફોન છે, અહીંયા ઇન્વેન્શન, જો આ બધા જે અહીંયા લખ્યું છે ઇન્વેન્શન, અહીંયા છે ઇન્વેન્ટર એટલે કે જેને એની શોધ કરી છે તે, અહીંયા લખ્યું છે વર્ષ એટલે જે વર્ષમાં તેની શોધ થઈ છે તે, અને અહીંયા લખ્યું છે કન્ટ્રી એટલે જે દેશમાં તેની શોધ થઈ છે તે. તો ટેલિફોનનું પૂછ્યું છે આપણે કે ટેલિફોન ક્યારે ઇન્વેન્ટ થયો? તો જો વેનથી પ્રશ્ન પૂછો તે એટલે જવાબ હંમેશા સમય જ આવશે. તો શું છે સમય? 1876. તો અહીં આપણે આન્સર લખીશું ધ ટેલિફોન વોઝ ઇન્વેન્ટેડ ઇન 1876. ત્યારબાદનો પ્રશ્ન છે વુ ઇન્વેન્ટેડ ધ એરોપ્લેન? હવે જો વુથી જ્યારે પ્રશ્ન પૂછાય ને ત્યારે એ લોકો નામ જાણવા માંગે છે. ઓકે, તો બસ એની જગ્યાએ નામ લખી, આ પાછળનું છે ને એકદમ બેઠે બેઠું લખી નાખો અને ક્વેશ્ચન માર્ક અને પૂર્ણ વિરામ લખો એટલે તમારો વાક્ય છે, તમારો પ્રશ્ન છે એનો જવાબ પૂરા વાક્યમાં થઈ ગયો. હવે એરોપ્લેન છે તેનું ઇન્વેન્શન કોને કર્યું છે? તો અહીંયા લખ્યું છે જો એરોપ્લેન, અહીંયા લખ્યું ઇન્વેન્ટર. તો આ ઇન્વેન્ટરનું નામ છે આપણે અહીંયા લખી, ત્યારબાદ સીધો પ્રશ્ન છે એ અહીંયા આપણે લખી દેવાનો છે. તો એનો આન્સર થઈ છે ઓરવિલ એન્ડ વાઇલ્બર રાઇટ્સ ઇન્વેન્ટેડ ધ એરોપ્લેન. ત્યારબાદનો પ્રશ્ન છે ઇન વિચ કન્ટ્રી વોઝ સ્વિંગ મશીન ઇન્વેન્ટેડ? તો અહીંયા ગોતો સ્વિંગ મશીન ક્યાંય પૂછે. ચાલો અહીંયા છે સ્વિંગ મશીન, કન્ટ્રી પૂછ્યું છે તો સીધું કન્ટ્રી પર જતાનું ક્યાં છે? ફ્રાન્સમાં. તો આપણે અહીંયા આન્સર લખીશું ધ સ્વિંગ મશીન વોઝ ઇન્વેન્ટેડ ઇન ફ્રાન્સ. તો આવી રીતે છે એનો આન્સર થશે. ત્યારબાદ છે વોટ વોઝ ઇન્વેન્ટેડ ઇન ધ યુકે ઇન 1839? કે યુકે છે એની અંદર 1839માં શું ઇન્વેન્ટ થયું? તો અહીંયા યુકે છે, અહીંયા 1839 છે. તો કોણે ઇન્વેન્ટ કર્યું હતું એવું નથી પૂછ્યું, શું ઇન્વેન્ટ થયું હતું એ પૂછ્યું છે. તો ઇન્વેન્શન છે આપણે લખવું પડશે બાયસિકલ. તો આપણે પ્રશ્નના જવાબ તરીકે લખશું બાયસિકલ વોઝ ઇન્વેન્ટેડ ઇન યુકે ઇન 1839 એવી રીતે. ત્યારબાદનો પ્રશ્ન છે વોટ ડીડ જી ડાયલમેર ઇન્વેન્ટેડ? તો અહીંયા છે જી ડાયલમેર, એને શું ઇન્વેન્ટ કર્યું હતું? તો અહીંયા છે ઇન્વેન્શન, અહીંયા છે તો એને શું ઇન્વેન્ટ કર્યું હતું? મોટરસાયકલ. તો આપણે એટલું જ લખવાનું છે જી ડાયલમેર ઇન્વેન્ટેડ મોટરસાયકલ. હવે વોટથી પ્રશ્ન પૂછ્યો છે તો શું ઇન્વેન્ટ કર્યું એવું પૂછ્યું છે, વેનથી પૂછે તો સમય છે, વેર તો કન્ટ્રી પૂછે છે, ઇન્વેન્ટરનું નામ પૂછે છે, વુથી પ્રશ્ન પૂછે. તો જે પૂછવું હોય એનો જ આપણે આન્સર આપવાનો. ત્યારબાદ વાત કરીએ આપણે ક્વેશ્ચન પેપર નંબર 2ની. તો એની અંદર ડેટા આપેલો છે, એક ગ્રાફ તરીકે આપેલો છે, એને જોઈને આપણે પ્રશ્ન લખવાના છે. ધ ગ્રાફ શોઝ ધ સેલ્સ ફોર ખાલી જગ્યા મંથ્સ. આ ગ્રાફ છે તે કેટલા મહિનાની સેલ્સ બતાવે છે? તો 1, 2, 3, 4, 5 5 મહિનાની બતાવે છે. તો આપણે આન્સર લખીશું ધ ગ્રાફ શોઝ ધ સેલ્સ ફોર 5 મંથ્સ. હવે જો 5 છે એને તમે નીચે અંડરલાઇન કરો અને ઇન્વર્ટેડ કોમા કરો, જેથી કરીને આરામથી છે તમારો પ્રશ્ન છે તે ચેક થઈ જાય. ત્યારબાદ છે ઇન વિચ મંથ ઇઝ ધ સેલ ઇઝ હાઈએસ્ટ? કયા મહિનામાં સેલ છે તે હાઈએસ્ટ હતી? જો જુઓ આ કયા મહિનામાં હાઈએસ્ટ છે? સૌથી હાઈએસ્ટ છે માર્ચ મહિનાની અંદર છે. તો આપણે અહીંયા લખીશું ધ સેલ ઇઝ હાઈએસ્ટ ઇન ધ મંથ ઓફ મે. સોરી, અહીંયા મે છે, મે મહિનામાં હાઈએસ્ટ છે. ધ સેલ ઇઝ હાઈએસ્ટ ઇન ધ મંથ ઓફ મે. તો મે છે એની નીચે અંડરલાઇન કરીને આપણે વ્યવસ્થિત રીતે આપણો પ્રશ્નનો જવાબ છે તે આપણે હાઇલાઇટ કરી શકીએ છીએ. ત્યારબાદનો પ્રશ્ન છે હાઉ મેની યુનિટ્સ વેર સોલ્ડ ઇન ફેબ્રુઆરી? તો ફેબ્રુઆરીમાં કેટલા યુનિટ્સ વેચાણા છે? તો 150. તો પ્રશ્નનો જવાબ બે રીતે લખી શકીએ. સૌથી પહેલાં તો 150 મતલબ 150 યુનિટ્સ વર સોલ્ડ ઇન ફેબ્રુઆરી અથવા ઇન ફેબ્રુઆરી 150 યુનિટ્સ વર સોલ્ડ. પણ જ્યારે આપણે સમય પહેલાં લખીએ ઇન ફેબ્રુઆરી, ઇન સન્ડે, તો કોઈ પણ સમય પહેલાં લખીએ તો એના પછી આપણે અલ્પ વિરામ છે તે કરવાનો રહેવો. ત્યારબાદ જોઈએ ઇન
વિચ મંથ્સ વેર 200 યુનિટ સોલ્ડ. તો 200 યુનિટ્સ ક્યારે સોલ્ડ થયા હતા? એપ્રિલની અંદર. તો આપણે અહીંયા આન્સર તરીકે લખશું ઇન એપ્રિલ અલ્પવિરામ 200 યુનિટ્સ વર સોલ્ડ, અથવા 200 યુનિટ્સ વર સોલ્ડ ઇન ધ મંથ ઓફ એપ્રિલ. આવી રીતે પણ આપણે આન્સર છે તે આપી શકીએ. ત્યારબાદનો પ્રશ્ન છે ઇન વિચ મંથ ઇઝ ધ સેલ લોએસ્ટ. કયા મહિનાની અંદર સેલ છે એકદમ લોએસ્ટ હતી? તો અહીંયા દેખાય છે જાન્યુઆરી મહિનામાં. તો આપણે અહીંયા લખી શકાય ધ સેલ ઇઝ ધ લોએસ્ટ ઇન ધ મંથ ઓફ જાન્યુઆરી. આ ગ્રાફના આધારે પણ ખબર પડશે, અને અહીંયા જો સેલ્સના આંકડા છે એના આધારે પણ આપણને ખબર પડશે. તો આપણે આન્સર છે તે આરામથી લખી શકીએ છીએ. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 3ની. જોઈએ એની અંદર તમને એક એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે. તો જોઈએ શું આપેલું છે. વોટ ઇઝ ધીસ ડેટા. આ ડેટા છે શું છે? તો આ ડેટા છે એક એડવર્ટાઇઝ છે. ઓકે, તો આપણે શું લખીશું? ધીસ ઇઝ એન એડવર્ટાઇઝમેન્ટ. ધીસ ઇઝ એન એડવર્ટાઇઝમેન્ટ. હવે જો અહીંયા નહીં લખી નાખતા ધીસ ઇઝ એન એન્યુઅલ ક્લિયરન્સ સેલ્સ, એવી રીતે નથી લખવાનું. આ એક એડવર્ટાઇઝ છે ને, જો તમને 30થી 50% ઓફ આપે છે, 1 એપ્રિલથી 7 એપ્રિલ સુધીની સેલ છે, તો આ એડવર્ટાઇઝમેન્ટ છે. ઓકે, એડવર્ટાઇઝમેન્ટ છે. તો વોટ ઇઝ ધીસ ડેટા લખે તો એ જે ડેટા છે એ ડેટા શું છે એ આપણે અહીંયા લખવાનું છે, નથી લખવાનું એનું જે હેડિંગ છે એ નથી લખવાનું. ઓકે, તો એડવર્ટાઇઝમેન્ટ છે એટલે આપણે લખશું ધીસ ઇઝ એન એડવર્ટાઇઝમેન્ટ. ત્યારબાદ જોઈએ વોટ ઇઝ સોલ્ડ ઇન ધ શોપ. વોટ ઇઝ સોલ્ડ ઇન ધ શોપ. તો અહીંયા દુલ્હન કલેક્શન છે તે સોલ્ડ થાય છે, તો ધ શોપ સોલ્ડ દુલ્હન કલેક્શન. તો અહીંયા એક જ વસ્તુ વેચાય છે, ધ શોપ સોલ્ડ દુલ્હન કલેક્શન. ત્યારબાદનો પ્રશ્ન છે હાઉ મચ ઇઝ ધ ડિસ્કાઉન્ટ. જો ડિસ્કાઉન્ટ અહીંયા લખ્યું 30થી 50% ઓફ, એટલે આપણને ખબર પડી ગઈ 30થી 50% સુધી આપણે ડિસ્કાઉન્ટ આપવાના છે. તો આપણે અહીંયા લખી શકીએ ધ ડિસ્કાઉન્ટ ઇઝ 30 to 50%. ધ ડિસ્કાઉન્ટ ઇઝ 30 to 50%. ત્યારબાદ છે ફોર હાઉ મેની ડેઝ ઇઝ ધ સેલ. હવે સેલ છે કેટલા દિવસ છે? જો તો 1 એપ્રિલથી 7 એપ્રિલ છે, મતલબ એક અઠવાડિયા માટે છે. તો આપણે બે રીતે જવાબ લખી શકીએ. કઈ રીતે? ધ સેલ ઇઝ ફોર અ વીક. ધ સેલ ઇઝ ફોર અ વીક, અથવા ધ સેલ ઇઝ ફોર 7 days. તો આ બંને જવાબ છે આપણા સાચા થશે. ત્યારબાદ પ્રશ્ન છે ઇન વિચ સિટી ધ શોપ લોકેટેડ. તો જો અહીંયા લખ્યું સિટીનું નામ પૂછ્યું. ઓકે, કોઈ પણ આજુબાજુના એરિયા પૂછ્યા નથી, આપણે સિટી પૂછ્યું છે. તો સિટી છે અમદાવાદ. તો આપણે લખીશું ધ શોપ ઇઝ લોકેટેડ ઇન અમદાવાદ. તો એકદમ ઇઝી રીતે આપણે છે એના આન્સર છે તે આપી શકીએ. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 4ની. તો અહીંયા ડેટા આપેલો છે 5 સ્ટાર હોલિડેઝ. મતલબ આ છે એક ટૂર છે, ટૂર કંપની હોલિડેઝ માટે એની છે. અહીંયા આપણને પૂછ્યું છે વોટ ઇઝ ધ કોસ્ટ ઓફ ધ ટૂર ટુ ભૂતાન. કે ભૂતાન જવા આવવું હોય આપણે તો ટૂરનો કોસ્ટ કેટલો છે? તો અહીંયા જો 1 લાખ રૂપિયા લખ્યું છે ભૂતાન જવા માટે. તો અહીંયા આપણે પ્રશ્નમાં લખી શકીએ જવાબમાં આન્સર તરીકે ધ કોસ્ટ ઓફ ધ ટૂર ટુ ભૂતાન ઇઝ Rs 1 lakh. અહીંયા છે ને 1 lakh, તો અહીંયા આપણે લખીશું Rs 1 lakh. ત્યારબાદનો પ્રશ્ન છે ફોર હાઉ મેની ડેઝ ઇઝ ધ ટૂર ટુ દાર્જિલિંગ. તો દાર્જિલિંગ જવા માટે કેટલા દિવસની છે? તો જો 11 days. અહીંયા નાઇટ છે, અહીંયા ડેઝ છે. તો ડેઝ પૂછાશે તો આપણે ડેઝમાં જવાબ આપીશું. તો અહીંયા શું લખીશું? ધ ટૂર ટુ દાર્જિલિંગ ઇઝ ફોર 11 days. ત્યારબાદનો પ્રશ્ન છે ઇફ યોર બજેટ ઇઝ 80,000 વેર કુડ યુ ટ્રાવેલ. તમારું બજેટ છે 80,000નું હોય તો તમે ક્યાં જઈ શકો? એક તો અરુણાચલ પ્રદેશ જઈ શકીએ, બીજું દાર્જિલિંગ પણ જઈ શકીએ. જો ત્યાં 50,000 છે તો 80,000 હોય તો આપણે જઈ જ શકીએ ને દાર્જિલિંગ. ઓકે, તો અહીંયા બે જગ્યાએ જઈ શકશું. આપણે લખીશું ઇફ યોર બજેટ ઇઝ Rs 18,000 યુ કુડ ટ્રાવેલ દાર્જિલિંગ ઓર અરુણાચલ પ્રદેશ. કાં તો તમે દાર્જિલિંગ જઈ શકો, કાં તો અરુણાચલ પ્રદેશ જઈ શકો. તો આવી રીતે આપણે આન્સર છે તે લખી શકીએ. ત્યારબાદનો પ્રશ્ન છે ઇન હાઉ મેની સિટીઝ ડઝ ધ ટૂર ઓપરેટર હેવ એન ઓફિસ. તો જો અહીંયા કોન્ટેક્ટ કરીને શું કીધું છે? અમદાવાદ, સુરત, વડોદરા, મતલબ 3 જગ્યાએ ઓફિસ હશે તો જ કીધું હશે ને. તો અહીંયા આપણે જવાબ આપશે ધ ટૂર ઓપરેટર હેવ એન ઓફિસ ઇન 3 cities અમદાવાદ, સુરત એન્ડ વડોદરા. તો આપણો આન્સર છે તે થશે. ત્યારબાદનો પ્રશ્ન છે વોટ ઇઝ ધ કોસ્ટ ઓફ ધ ટૂર ઓફ દાર્જિલિંગ. દાર્જિલિંગ જવું હોય તો એ ટૂરનો કોસ્ટ શું છે? તો 50,000 રૂપિયા. અહીંયા જો લખ્યું છે ને ₹50, તો આપણે લખવાનું ધ કોસ્ટ ઓફ ધ ટૂર ટુ દાર્જિલિંગ ઇઝ Rs 50,000. તો આવી રીતે છે આપણે ડેટામાંથી આન્સર છે તે આપી શકીએ છીએ. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 5ની. એની અંદર ડેટા આપેલો છે. તો શું છે? જો વોટ ડેટા ઇઝ. તો અહીંયા લખ્યું છે નોટિસ, મસ્ત રીતે લખ્યું છે. તો એ નોટિસ છે. ઓકે,
આ છે એનો ટાઇટલ નથી. વોટ ડેટા ઇઝ ધીસ લખે તો એ ડેટા શું છે એના વિશે આપણે માહિતી આપવાની છે. તો એક નોટિસ છે, તો અહીંયા આપણે લખીશું ધીસ ઇઝ અ નોટિસ. ઓકે, ત્યારબાદ જોઈએ વોટ ઇઝ ધ ટોપિક ઓફ ધ સેમિનાર. વોટ ઇઝ ધ ટોપિક ઓફ ધ સેમિનાર. તો જો અહીંયા લખ્યો છે ટોપિક, તો આપણે એ જ ટોપિક અહીંયા લખીશું, પણ આપણે આપણી રીતે લખીશું ધ ટોપિક ઓફ ધ સેમિનાર ઇઝ હાઉ ટુ અચીવ 100% લિટરેસી. હાઉ ટુ અચીવ 100% લિટરેસી. ડાયરેક્ટ આવી રીતે લખી નાખો, એની કરતાં આપણે પૂરા વાક્યમાં જવાબ આપવાનો. આ બેને કાઢીને તો ટોપિક ઓફ ધ સેમિનાર ઇઝ હાઉ ટુ અચીવ 100% લિટરેસી. ત્યારબાદનો પ્રશ્ન છે બાય whom ઇઝ ધ સેમિનાર ઓર્ગેનાઇઝડ. તો અહીંયા જો ઓર્ગેનાઇઝ બાય 10th B. તો અહીંયા આપણે લખીશું આન્સર તરીકે ધ સેમિનાર ઇઝ ઓર્ગેનાઇઝ બાય 10th B. આવી રીતે આન્સર આવશે. ઓકે, ત્યારબાદનો પ્રશ્ન છે વોટ ઇઝ ધ ડ્યુરેશન ઓફ ધ સેમિનાર. આ સેમિનાર છે એની ડ્યુરેશન શું છે. તો જો 10 AM થી 3 PM સુધી બોલાવવાના છે. તો 10 થી 11, 12, 1, 2, 3 એટલે કે 1, 2, 3, 4 ને 5 5 કલાક થઈ. તો આપણે અહીંયા લખી શકીએ ને ધ ડ્યુરેશન ઓફ ધ સેમિનાર ઇઝ 5 hours. ધ ડ્યુરેશન ઓફ ધ સેમિનાર ઇઝ 5 hours. ત્યારબાદનો પ્રશ્ન છે બાય whom ઇઝ ધ નોટિસ ઇસ્યુડ. આ નોટિસ છે તે કોના દ્વારા ઇસ્યુ કરવામાં આવી છે. તો જો અહીંયા પ્રિન્સિપાલ લખ્યું છે નીચે, જેના દ્વારા નોટિસ મૂકવામાં આવી હોય તો બાય ઓર્ડર અથવા એનું નામ છે તે અથવા સિક્કો છે એ મારેલો હોય તો અહીંયા પ્રિન્સિપાલ દ્વારા છે. તો અહીંયા આપણે શું લખીશું ધ નોટિસ ઇઝ ઇસ્યુડ બાય ધ પ્રિન્સિપાલ. છે ને એકદમ સહેલું. ત્યારબાદ આપણે વાત કરીશું પ્રશ્ન નંબર 29, 30, 31, 32. હવે આની અંદર છે ને તમને આપ્યું છે રીડ ધ ડાયલોગ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. હવે ડાયલોગ લખ્યું હોય, કન્વર્ઝેશન લખ્યું હોય, બંનેનો મતલબ એક થાય કે ડાયલોગ આપેલો હશે અને એના ઉપરથી એ નીચે પ્રશ્નો આપ્યા છે એના આપણે છે આન્સર આપવાના છીએ. તો ચાલો જોઈએ વન બાય વન. સૌથી પહેલાં વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 1ની. તો અહીંયા છે આપણને ડાયલોગ આપ્યા છે, એક ઇન્ટરવ્યુઅર છે અને એક રાજેશ છે, મતલબ રાજેશ ઇન્ટરવ્યૂ આપે છે. તો અહીંયા પ્રશ્ન આપ્યો છે કે ફોર વિચ પોસ્ટ હેઝ રાજેશ એપ્લાયડ. રાજેશ છે તે કઈ પોસ્ટ માટે એપ્લાયડ કરે છે. તો જો અહીંયા જો શોપ અસિસ્ટન્ટ, પણ અહીંયા આપણે જવાબ શું લખશું રાજેશ હેઝ એપ્લાયડ ફોર ધ પોસ્ટ ઓફ અ શોપ અસિસ્ટન્ટ. ઓકે, ત્યારબાદ પ્રશ્ન છે વાય વોઝ રાજેશ લુકિંગ ફોર અ પાર્ટ ટાઈમ જોબ. વાય વોઝ રાજેશ લુકિંગ ફોર ધ પાર્ટ ટાઈમ જોબ. તો જો અહીંયા રાજેશ શું જવાબ આપે છે આઈ વોઝ લુકિંગ ફોર અ પાર્ટ ટાઈમ જોબ ટુ હેલ્પ મી પે માય કોલેજ ફીસ. તો અહીંયા આપણે આન્સર તરીકે લખીશું રાજેશ વોઝ લુકિંગ અ પાર્ટ ટાઈમ જોબ ટુ પે ફોર હિઝ કોલેજ ફીસ. ઓકે, કોલેજની ફીસ ભરવા માટે તે પાર્ટ ટાઈમ જોબ છે શોધી રહ્યો છે. ત્યારબાદ છે વોટ વુડ બી હિઝ ડ્યુટી એઝ શોપ અસિસ્ટન્ટ. કે શોપ અસિસ્ટન્ટ તરીકે તે આવશે તો એની ડ્યુટી શું રહેશે. તો આપણે એની ડ્યુટીની અંદર લખીશું પેરેગ્રાફમાંથી જ છે એઝ અ શોપ અસિસ્ટન્ટ રાજેશ વુડ હેવ ટુ હેલ્પ ધ કસ્ટમર્સ ડુ ધ બિલિંગ એન્ડ કીપ ધ ફ્રન્ટ ઓફ ધ સ્ટોર ક્લીન. તો આ છે એની ડ્યુટી રહેશે. ત્યારબાદનો પ્રશ્ન છે વોટ વર્ક એક્સપિરિયન્સ ડઝ રાજેશ હેવ. રાજેશને કોઈ વર્ક એક્સપિરિયન્સ છે. તો અહીંયા છે જો આઈ વર્ક પાર્ટ ટાઈમ એટ અ મોલ લાસ્ટ સમર. તો અહીંયા આપણે શું લખીશું રાજેશ હેઝ વર્ક પાર્ટ ટાઈમ એટ અ મોલ. આવી રીતે છે આપણે આન્સર છે તે આપી શકીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રશ્નપત્ર નંબર 2ની. તો અહીંયા પણ તમને એક ડાયલોગ આપ્યો છે નીતિન અને અજયનો. તો અહીંયા પ્રશ્ન પૂછ્યું છે કે વોટ ડઝ અજય પ્રપોઝ. અજયે શું રજૂઆત કરી છે. તો અહીંયા આન્સર આવશે અજય પ્રપોઝ ટુ વોચ ધ હોકી મેચ ઓન ધ યુનિવર્સિટી ગ્રાઉન્ડ. જો અહીંયા કહે છે ને લેટ્સ વોચ ધ હોકી મેચ ઓન ધ યુનિવર્સિટી ગ્રાઉન્ડ. આપણે શું કીધું કે લેટ્સ કે એટલે શું કે દરખાસ્ત અથવા પ્રપોઝ રજૂ કરતા હોય છે. તો અહીંયા અજય પ્રપોઝ ટુ વોચ ધ હોકી મેચ ઓન ધ યુનિવર્સિટી ગ્રાઉન્ડ. ત્યારબાદનો પ્રશ્ન છે વુ ડઝ નોટ લાઇક ક્રાઉડ. તો વુ છે એની જગ્યાએ ફક્ત અને ફક્ત નામ લખવાનું છે. વુ ડઝ નોટ લાઇક ક્રાઉડ. તો અહીંયા આવશે નીતિન. તો નીતિન ડઝ નોટ લાઇક ક્રાઉડ. આટલો જ જવાબ થશે. વુની જગ્યાએ જે ક્રાઉડને પસંદ નથી કરતું અહીંયા કહે છે જો નો આઈ ડોન્ટ લાઇક ક્રાઉડ. તો બસ નીતિન ડઝ નોટ લાઇક ક્રાઉડ. એવી રીતે જવાબ થશે. ત્યારબાદનો પ્રશ્ન વેર ડઝ અજય વોન્ટ ટુ ગો ફોર અ વોક. અજય છે તે ક્યાં છે તે વોક કરવા માટે જાય છે. તો અહીંયા આન્સર તરીકે લખશું અજય વોન્ટ્સ ટુ ગો ફોર અ વોક ટુ ધ સરદાર પાર્ક. અહીંયા છે ને લેટ્સ ગો ટુ ધ સરદાર પાર્ક.
તો અહીંયા જવાબ તરીકે આવશે અજય વોન્ટ્સ ટુ ગો ફોર અ વોક ટુ ધ સરદાર પાર્ક. ત્યારબાદનો પ્રશ્ન છે વેર વિલ ધ અજય એન્ડ નીતિન ફાઇનલી ગયો. આટલું બધું નક્કી કર્યા પછી તે ફાઇનલી કઈ જગ્યાએ જાય છે? તો એના આન્સર તરીકે આપણે લખીશું અજય એન્ડ નીતિન વિલ ફાઇનલી ગો ફોર અ વોક ઓન ધ સી શોર. ફાઇનલી છે તે સી શોર ઉપર જાય છે. જે કાળની અંદર પ્રશ્ન એ જ કાળની અંદર આપણે જવાબ આપવાનો છે. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્નપત્ર 3. પ્રશ્ન છે વિથ વિચ બેંક ડઝ મિસ્ટર પટેલ વોન્ટ ટુ ઓપન હિઝ એકાઉન્ટ? વિથ વિચ બેંક મિસ્ટર પટેલ વોન્ટ્સ ટુ ઓપન હિઝ એકાઉન્ટ? મિસ્ટર પટેલ વોન્ટ્સ ટુ ઓપન એન એકાઉન્ટ વિથ ધ ઇન્ડિયન બેંક. અહીંયા છે ઇન્ડિયન બેંક. ત્યારબાદનો પ્રશ્ન છે વોટ ટાઈપ ઓફ એકાઉન્ટ વિલ મિસ્ટર પટેલ ઓપન? મિસ્ટર પટેલ છે તે કયા પ્રકારનું એકાઉન્ટ છે તે ખોલવા માંગે છે? તો અહીંયા આન્સર તરીકે આવશે મિસ્ટર પટેલ વિલ ઓપન અ સેવિંગ બેંક એકાઉન્ટ. મિસ્ટર પટેલ વિલ ઓપન અ સેવિંગ બેંક એકાઉન્ટ. ત્યારબાદનો પ્રશ્ન છે હાઉ મચ બેલેન્સ ઇઝ રિક્વાયર્ડ ફોર અ ચેક? હાઉ મચ બેલેન્સ ઇઝ રિક્વાયર્ડ ફોર અ ચેક બુક? તો અહીંયા આપણે આન્સર તરીકે લખીશું અ મિનિમમ બેલેન્સ ઓફ Rs1000 ઇઝ રિક્વાયર્ડ ફોર ધ ચેક બુક. ઓકે, એવી રીતે આપણો આન્સર થશે. ત્યારબાદનો પ્રશ્ન છે હાઉ મચ મની શુડ મિસ્ટર પટેલ ડિપોઝિટ ઇનિશિયલી? હાઉ મચ મની શુડ મિસ્ટર પટેલ ડિપોઝિટ ઇનિશિયલી? તો એ આન્સર તરીકે આપણે લખીશું મિસ્ટર પટેલ શુડ ડિપોઝિટ Rs500 ઇનિશિયલી. મિસ્ટર પટેલ ઇઝ ડિપોઝિટ Rs500 ઇનિશિયલી. એ છે આન્સર તરીકે આવશે. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 4ની. પ્રશ્ન છે વેર ઇઝ ધ સ્ટ્રેન્જર ફ્રોમ? વેર ઇઝ ધ સ્ટ્રેન્જર ફ્રોમ? તો એ આન્સર તરીકે આપણે લખીશું ધ સ્ટ્રેન્જર ઇઝ ફ્રોમ ચેન્નઈ. ધ સ્ટ્રેન્જર ઇઝ ફ્રોમ ચેન્નઈ. ત્યારબાદનો પ્રશ્ન છે વેર ડઝ હી વોન્ટ ટુ ગો? વેર ડઝ હી વોન્ટ ટુ ગો? તો અહીં આપણે આન્સર તરીકે લખીશું હી વોન્ટ ટુ ગો હોટલ કામા. હી વોન્ટ ટુ ગો હોટલ કામા. ત્યારબાદનો પ્રશ્ન છે વાય કાન્ટ સ્ટ્રેન્જર ગો ઇન અ ટેક્સી? વાય કાન્ટ સ્ટ્રેન્જર ગો ઇન અ ટેક્સી? તો અહીંયા આન્સર તરીકે લખીશું ધ સ્ટ્રેન્જર કાન્ટ ગો ઇન અ ટેક્સી બીકોઝ હી લોસ્ટ હિઝ વોલેટ. હી લોસ્ટ હિઝ વોલેટ. ત્યારબાદનો પ્રશ્ન છે હાઉ ડઝ ધ શોપકીપર હેલ્પ ધ સ્ટ્રેન્જર? હાઉ ડઝ ધ શોપકીપર હેલ્પ ધ સ્ટ્રેન્જર્સ? તો આન્સર તરીકે લખીશું ધ શોપકીપર આસ્ક હિઝ સન ટુ ડ્રોપ ધ સ્ટ્રેન્જર એટ હોટલ કામા. ધ શોપકીપર આસ્ક હિઝ સન ટુ ડ્રોપ ધ સ્ટ્રેન્જર એટ હોટલ કામા. તેને ક્યાં જવાનું હતું? હોટલ કામા. તો આવી રીતે છે એના જવાબ છે તે આપણે લખી શકીશું. પેરેગ્રાફમાંથી જ છે એટલા માટે. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 5ની. પ્રશ્ન છે વોટ આર મહેશ ક્વોલિફિકેશન? મહેશ છે એનું ક્વોલિફિકેશન શું છે? તો અહીંયા આપણે આન્સર તરીકે લખીશું મહેશ હેઝ ડન બીકોમ વિથ 85% માર્ક. મહેશ હેઝ ડન બીકોમ વિથ 85% માર્ક. ત્યારબાદનો પ્રશ્ન છે વાય ડઝ હી વોન્ટ અ જોબ? વાય ડઝ હી વોન્ટ અ જોબ? તો આન્સર તરીકે લખીશું હી વોન્ટ્સ અ જોબ ટુ સપોર્ટ હિઝ ફેમિલી એન્ડ ઓલ્સો ફર્ધર સ્ટડી. એ વોન્ટ અહીં લખ્યું છે જો આઈ નીડ અ જોબ ટુ સપોર્ટ માય ફેમિલી. તો આ એટલે કોની વાત થાય છે? મહેશની વાત થાય છે. અહીંયા હી લખ્યું છે તો અહીંયા આપણે હી લખવું પડશે હી વોન્ટ્સ અ જોબ ટુ સપોર્ટ હિઝ ફેમિલી એન્ડ ઓલ્સો ટુ ફર્ધર સ્ટડી. ત્યારબાદ પ્રશ્ન છે હાઉ ડઝ મહેશ ડિસ્ક્રાઇબ હિમસેલ્ફ? મહેશ છે તે પોતાની સેલ્ફને કઈ રીતે ડિસ્ક્રાઇબ કરે છે? જો અહીંયા લખ્યું છે આઈ એમ અ હાર્ડ વર્કિંગ હોનેસ્ટ એન્ડ સિન્સિયર. તો અહીંયા આપણે આન્સર તરીકે લખીશું મહેશ ડિસ્ક્રાઇબ હિમસેલ્ફ એઝ હાર્ડ વર્કિંગ ઓનેસ્ટ એન્ડ સિન્સિયર. ત્યારબાદનો છેલ્લો પ્રશ્ન છે ડઝ મહેશ ગેટ ધીસ જોબ? ડઝ મહેશ ગેટ ધીસ જોબ્સ? તો અહીંયા આન્સર તરીકે લખીશું યસ મહેશ ગેટ્સ ધીસ જોબ. તો આ હતો તમારો સેક્શન બી. આ ઉપરાંત કોઈ પણ ગ્રામરનો ટોપિક તમને ખ્યાલ ન આવતો હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર લખશો. અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આવા અનેક વિડીયો છે હું આ ચેનલ ઉપર લઈને આવીશ. આઈ હોપ you like this video. Thank you.